जीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विता च। हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी मामि हरि प्रिये नमो विष्णुपादाय कृष्णपृष्ठाय श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवीं गौरवाणिप्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात् देशतारिणि जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे हरे। हरे कृष्ण। श्रीला प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माताजी, धन्यवाद दीप्ति माताजी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद ने प्रणाम, श्री राधा गोविंद ने प्रणाम। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 8મો અધ્યાય, જેનું નામ છે અક્ષય બ્રહ્મયોગ અથવા તો ભગવત પ્રાપ્તિ. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવશે કે મરતી વેળા બી આપણે કેવી રીતે ભગવાનનું સ્મરણ કરીને ભગવાનના ધામને, સનાતન ધામને પ્રાપ્ત કરી શકીએ છીએ. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે મને પ્રાપ્ત કર્યા પછી અથવા તો મારા ધામને પ્રાપ્ત કર્યા પછી આપણે ફરીથી પાછા મૃત્યુલોકમાં આવવું પડતું નથી અને આપણે ભગવાનના ધામમાં સ્થાયીપૂર્વક આપણે રહી શકીએ છીએ. એટલે કે ફરીથી આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફસાવવું પડતું નથી. અને સાથે સાથે આપણને પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કેવી રીતે આપણે ભગવાનની નિરંતર ભક્તિમાં જોડાઈને આવી રીતે ભગવાનના ધામમાં પહોંચી શકીએ છીએ. અને જે આપણે આપણા જે મનુષ્ય જીવનનું એકમાત્ર લક્ષ્ય છે એ આપણે પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકીએ છીએ. તો આ અધ્યાય શરૂ થાય છે અર્જુનના પ્રશ્નો દ્વારા. પહેલા શ્લોકમાં અર્જુન 6 પ્રશ્ન પૂછે છે, પછી બીજા શ્લોકમાં પણ અર્જુન 3 પ્રશ્ન પૂછે છે. તો પહેલા આપણે અર્જુન જે પ્રશ્ન પૂછે છે એ જોઈ લઈએ પહેલા અને બીજા શ્લોકમાં. તો અર્જુને પૃચ્છા કરી, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? પહેલો. બીજો, આત્મા શું છે? ત્રીજું, સકામ કર્મ શું છે? ચોથું, આ ભૌતિક જગત શું છે? પાંચમું, તથા દેવતાઓ શું છે? અને છઠ્ઠું, કૃપા કરી આ બધું મને સમજાવો. આવી રીતે ભગવાનને પ્રશ્ન કરીને યાચના બી કરે છે કે આ બધાના ઉત્તર આપીને મને સમજાવો. હજી અર્જુન બીજા શ્લોકમાં ભગવાનને પૂછે છે, હે મધુસૂદન, યજ્ઞનો આ સ્વામી કોણ છે? છઠ્ઠો પ્રશ્ન, અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? સાતમો પ્રશ્ન. અને છેલ્લો પ્રશ્ન પૂછે છે, વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્ય અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે? તો ભગવાન શ્રી કૃષ્ણ 8 પ્રશ્નોના જવાબ આપે છે. અને આ બધા પ્રશ્નોમાંથી જે છેલ્લો પ્રશ્ન જે છે કે જે અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે, એના ઉપર આપણે આખો અધ્યાય જે છે આધારિત છે આપણે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ રીતે આપણને સમજાવે છે કે કેવી રીતે આપણે ભગવાનનું ધ્યાન ધરીને આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. તો હવે જોઈએ પેલા ભગવાન શ્રી કૃષ્ણ જવાબ
શું આપે છે. એ જવાબ આપ્યા પહેલા આપણે જાણીએ કે ભાઈ અર્જુનના જે પ્રશ્ન હતા બધા એ શેમાંથી ઉદ્ભવે છે. તો ગઈકાલના અધ્યાયમાં આપણે 7મા અધ્યાયમાં 29મો અને 30મો શ્લોક જે હતો એમાં આ બધા શબ્દ આવેલા હતા. બ્રહ્મ, અધ્યાત્મ, અધિદેવમ, અધિયજ્ઞ, પ્રયાણ કાલે એટલે કે મરતી વેળા અથવા તો અંત સમય એટલે કે આ બધા શબ્દ આવેલા હતા. એના સંદર્ભમાં અર્જુનના બધા પ્રશ્નો ઉભા થાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ જે જવાબ આપે છે એ જોઈએ. તો 3જા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપવાનો શરૂઆત કરે છે અને પેલા કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. એટલે કે આ જે પરમાત્મા છે અથવા તો જીવ છે આપણે એ નામે પણ આપણે જાણી શકીએ એ અવિનાશી છે. એને બ્રહ્મ કહેવાય છે કારણ કે એ બ્રહ્મમાંથી અવતરેલો છે, નીચે આવેલો છે. અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા આત્મા કહે છે. એટલે કે એ આત્માનો મેઇન સ્વભાવ શું છે તો કે ભગવાનની સાથે જોડાવાનો. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જીવોના ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે એટલે કે આસ્તે આસ્તે એ જીવ એટલે કે જે ભગવાનની પરાશક્તિ છે જે આપણને ગઈકાલના અધ્યાયમાં બતાવ્યું ભગવાન શ્રી કૃષ્ણે પરાશક્તિ દ્વારા જ શરીર આપણે જીવિત થઈ શકે છે. અને એ શરીર જ્યારે જીવિત થાય છે એનામાં આત્માનું નિરૂપણ થાય છે ત્યારે પછી આસ્તે આસ્તે પ્રકૃતિના સાથે સંસર્ગમાં આવે છે અને દેહનો વિકાસ થાય છે આપણે અથવા તો દેહ આસ્તે આસ્તે કુમારવસ્થા, યૌવનવસ્થા, વૃદ્ધાવસ્થા એવી રીતે બધી પ્રક્રિયાઓ સાથે જોડાય છે. અને પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કરે છે. હવે જેમ જેમ આ દેહ મોટું થાય છે એમ અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થતું હોય છે. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે અલગ અલગ કર્મ છે એના સકામ કર્મ અથવા અકર્મને એમાં બધાથી જોડાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 4થા શ્લોકમાં હે દેહધારીઓમાં શ્રેષ્ઠ એટલે કે અર્જુનને સંબોધીને કહે છે નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત અથવા ભૌતિક પ્રાકટ્ય કહેવાય છે. એટલે કે આ જે પ્રકૃતિ જે છે એનું એક ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ મજાનું કેરેક્ટરિસ્ટિક્સ અથવા વર્ણન આપણને બતાવે છે કે શું છે નિરંતર પરિવર્તનશીલ છે. એટલે કે ક્ષણે ક્ષણે સેકન્ડનો બી જે નાનો નાનો ભાગ હોય છે ત્યારે પણ એ કન્ટિન્યુઅસલી પ્રકૃતિ જે છે એ ચેન્જ થતી હોય છે. આપણને ઘણી વાર જોઈએ આપણને ચેન્જ થતું આપણને દેખાય નહીં પણ કન્ટિન્યુઅસલી પ્રકૃતિ જે છે આવી રીતે ચેન્જ થતી જ રહે છે. તો એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભૌતિક પ્રકૃતિ અધિભૂત ભૌતિક પ્રાગટ્ય કહેવાય છે. પછી કહે છે સૂર્ય તથા ચંદ્ર જેવા સમસ્ત દેવોનો જેમાં સમાવેશ થાય છે એટલે કે બધા દેવી દેવતાઓનો જેમાં સમાવેશ થયેલો છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે. અધિદેવ એટલે કે દેવોથી પણ અધિક એટલે કે બધા દેવી દેવતાઓથી પણ અધિક એટલે અધિદેવ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ એવી રીતે વર્ણવે છે. અને પછી કહે છે અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિર હું પરમેશ્વર અધિયજ્ઞ તરીકે અથવા તો યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. એટલે કે જે કાંઈ આપણે યજ્ઞ કરીએ છીએ જેમ આપણે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધું હતું બધાના સ્વામી છે, બધા યજ્ઞોના ભોગતા પણ છે અને એવી રીતે બધાના હિતેચ્છુ પણ છે. તો એ જ રીતે પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી કહે છે કે બધાના હૃદયમાં સ્થિત પરમેશ્વરનો અંશ તરીકે આત્મા જે છે આપણે એ બધા યજ્ઞોના સ્વામી કહેવાય છે. એટલે કે અહીંયા સુધી ભગવાન શ્રી કૃષ્ણ જે આપણે કહીએ 8માંથી 7 પ્રશ્નો હતા એના જવાબ આપે છે. હવે આ જે ભગવાન શ્રી કૃષ્ણે જવાબ આપ્યા અને અર્જુને જે પ્રશ્ન પૂછ્યા હતા એને એક આપણે ટેબ્યુલર ફોર્મમાં બી આપણે જોઈ લઈએ. તો એના પહેલા જે ભગવાન શ્રી કૃષ્ણ 8મા સવાલનો જે જવાબ આપે છે એ બી આપણે સમજી લઈએ. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણના 8મા પ્રશ્નનો જવાબ આપે છે અને આપણને સરસ રીતે સમજાવે છે કે મૃત્યુ સમયે એટલે કે અંત સમયે અંતકાળે સમયે આપણે કેવળ અને કેવળ એટલે કે ફક્ત અને ફક્ત જો ભગવાનનું સ્મરણ કરતો એવી રીતે શરીર તજે એટલે કે મનમાં બીજી કોઈ ભાવના ન હોય, કોઈ શંકા કુશંકા ન હોય, કોઈ જાતનો સંદેહ ન હોય, કોઈ જાતમાં કોઈ જગ્યાએ અથવા એનો જીવ અટકેલો ન હોય અને કેવળ ભગવાનમાં જો નામ સ્મરણ કરતો કરતો એ પોતાનો દેહ તજે તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. હવે ભગવાનની પ્રકૃતિને પામવું એટલે કે શું ભગવાનને પ્રાપ્ત કરવું આપણે અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એમાં લેશ માત્ર સંદેહ નથી. એટલે કે આપણને 100% એશ્યોરન્સ 100% ગેરંટીની સાથે ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે કહે છે કે જો કેવળ અને કેવળ મારું સ્મરણ કરતી વખતે જો પોતાનો દેહ તજે તો ભગવાનની પ્રાપ્તિ થઈ શકે છે. હવે આના સંદર્ભમાં આપણે જાણીશું કે આ જ પ્રશ્નના જવાબમાં આખો અધ્યાય આપણે જે આધારિત છે કે આ કેટલી હદે પોસિબલ છે
અથવા તો પોસિબલ છે તો કેવી રીતે પોસિબલ છે, અને કોણ કોણ લોકો એવી રીતે એમનો દેહ ત્યાગ કર્યો છે અને એવી રીતે ભગવાનને પ્રાપ્ત કર્યા છે. તો હવે એ રીતે આપણે જાણ્યા પહેલા જે મેં કીધું એ પ્રમાણે આપણે ટેબ્યુલર ફોર્મમાં અર્જુનના પ્રશ્ન અને અત્યાર સુધીમાં જે ભગવાન શ્રી કૃષ્ણે જે જવાબ આપ્યા એ આપણે સમજી લઈએ. તો અર્જુને પૂછ્યું તું બ્રહ્મ અથવા આત્મા શું છે? તો કે આપણે આજે જીવ, અવિનાશી જીવંત અસ્તિત્વ, એટલે કે એનાથી જ આપણું જીવિત અસ્તિત્વ બની શકે છે. આત્માનું જ્યારે નિરૂપણ થાય છે દેહમાં ત્યારે. પછી અધ્યાત્મ એટલે કે શરીરનું નિયંત્રક, એટલે કે જે આત્મા જે છે આખા શરીરને તેજસ્વી બનાવે છે અને એનાથી શરીર ચાલે છે. તો કે એ આપણે જીવનો સ્વભાવ એટલે કે સ્વયં, એટલે કે જેવી રીતે એ પરમાત્મા સાથે જોડાયેલો હોય છે એવી રીતે. પછી કર્મ અથવા કાર્ય, ફળદાયી પ્રવૃત્તિઓ, એટલે કે શું? તો કે ભાઈ આપણે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ અને અલગ અલગ કર્મોમાં પ્રવૃત્ત કરીએ છીએ, એટલે કે કર્મ ભૌતિક શરીર તરફ દોરી જાય છે, એટલે કે આસ્તે આસ્તે એના પ્રોગ્રેસ અને ડેવલપમેન્ટ પ્રમાણે એ અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થાય છે. પછી અધિભૂતા એટલે કે ભૌતિક દુનિયા, તો કે શું છે? તો કે આ ભૌતિક પ્રકૃતિ છે જે આપણને નેચર અથવા એન્વાયરમેન્ટ અથવા તો જે સૃષ્ટિ તરીકે આપણે જાણીએ છીએ. પછી અધિદેવા એટલે કે દેવોથી પણ અધિક, એટલે કે સુપ્રીમ દેવતા. કોણ? તો કે વિશ્વરૂપ, જેમાં બધા દેવતાઓ સામેલ થયેલા છે, એટલે કે બધા દેવી દેવતાઓનો પણ એમાં સામેલ થયેલા છે અને એના બધાના દેવ તરીકે એટલે પરમાત્મા તરીકે જ છે. તો કે અધિયજ્ઞ એટલે કે યજ્ઞના ભગવાન, એટલે કે કોણ છે? આપણે જે બધા યજ્ઞ કરીએ છીએ તો કે બધા યજ્ઞોના ભોગતા તરીકે પરમાત્મા છે. હવે એ અધિયજ્ઞ ક્યાં રહે છે? તો કે ભાઈ સૌના હૃદયમાં રહે છે, અંશ પરમાત્માના અંશ તરીકે. અને પછી કે છે મૃત્યુ સમયે કૃષ્ણને કેવી રીતે યાદ રાખવું? તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આજીવન યાદ રાખવાનો જો આપણે અભ્યાસ કરીએ તો જ એ પોસિબલ થઈ શકે છે કે આપણે અંતકાળે કેવળ અને કેવળ અને કેવળ ભગવાનનું સ્મરણ કરી આપણો જીવ તજીએ. અને જો એવી રીતે આપણે જીવ તજીએ તો ડેફિનેટલી આપણને ભગવાનની પ્રાપ્તિ થાય છે, જે પ્રમાણે ભગવાને આપણને આગલા શ્લોકમાં કીધું એ પ્રમાણે. હવે આ બધું સમજી લીધા પછી આપણે એક મહાભારતમાંથી એક નાનકડો સ્ટોરી લેશું કે જે એક પ્રસંગ છે આપણે કે ભાઈ આપણે મૃત્યુ કાળે અથવા તો જે મૃત્યુ જે છે એ આપણી સામે હંમેશા ઊભું જ હોય છે. આપણે કઈને જરાય આપણે ટાળી નથી શકતા, પણ એ કેટલી હદે આપણે માનવા રેડી છીએ તો મહાભારતમાંથી આ એક પ્રસંગ લેવામાં આવેલો છે જેનું આપણે ડિસ્કસ કરશું. કે જ્યારે પાંડવ લોકો વનવાસમાં ગયા હતા ત્યારે શું છે એ લોકોને પાણીની તરસ લાગે છે. પાણીની તરસ લાગે છે ત્યારે એક બાજુમાં તળાવ હોય છે અથવા તો કુંડ હોય છે, એમાં એ લોકો પાણી પીવા જાય છે. તો સૌ પ્રથમ પહેલા જ્યારે આપણે એના જે બધા યુધિષ્ઠિર મહારાજના જે બધા નાના ભાઈઓ હતા, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ, એવી રીતે પેલા નકુલ સહદેવ જાય છે. તો નકુલ સહદેવ જાય છે ત્યાં આપણે કહીએ ને જે તળાવ હતું અથવા જે પાણીનો કુંડ હતો ત્યાં યક્ષ મહારાજ હતા. હવે એ યક્ષ કહે છે કે ભાઈ તમે આ પાણી લ્યો, પાણીનું ગ્રહણ કરો, એની પહેલા હું આપને પ્રશ્ન પૂછીશ અને પ્રશ્નનો આપ જો મને સંતોષકારક જવાબ આપશો તો તમે આ પાણી ગ્રહણ કરી શકશો, નહીં તો પછી આપ મૂર્છિત થઈ જશો. એટલે કે એ લોકો ત્યારે એની આપણે જે વિનંતી હતી એને માન નથી આપતા અને આવી રીતે કહી કે એને ગણકારે છે અથવા તો એવોઇડ અથવા ઇગ્નોર કરે છે અને એ લોકો પાણી પીવાની કોશિશ કરે છે. અને જેવું એ લોકો પાણી પીવાની કોશિશ કરે છે તો જે પ્રમાણે યક્ષે કીધું હતું એ પ્રમાણે તરત ને તરત એ લોકો ત્યાં મૂર્છિત થઈ જાય છે અથવા તો બેહોશ થઈ જાય છે. એટલે કે આવી રીતે નકુળ અને સહદેવ ઘણો સમય થઈ ગયા, પાછા આવતા નથી. એટલે કે પછી ભીમ જોવા જાય છે. તો ભીમને પણ એ જ પ્રમાણે પ્રશ્ન પૂછવામાં આવે છે અને ભીમ પણ બેદરકાર થાય છે અને પ્રશ્ન પૂછવાની અને એનો જવાબ આપવાની પોતે કાળજી લેતા નથી. તો એવી રીતે એ પણ ત્યાં મૂર્છિત થાય છે. પછી અર્જુન જાય છે, અર્જુન બી એવી જ રીતે કરે છે અને અર્જુન પણ ત્યાં મૂર્છિત થાય છે. હવે એના ચારમાંથી કોઈ ભાઈઓ નથી આવતા એટલે પછી યુધિષ્ઠિર મહારાજ જે છે બહુ ચિંતિત થાય છે કે કેમ મારા કોઈ ભાઈઓ પાછા ન આવ્યા, આટલી વાર થઈ ગઈ. એટલે કે પોતે ત્યાં જાય છે અને એવી જ રીતે યક્ષ પણ એમને કહે છે કે ભાઈ તમારા જે 4 ભાઈઓ છે એ મારા દ્વારા જ મૂર્છિત થયેલા છે, કારણ કે એ લોકોએ મારા સવાલની જવાબ આપવાની દરકાર કરેલી નહીં અને પાણી પીવાનો આગ્રહ રાખેલો એટલે. તો યુધિષ્ઠિર મહારાજ તો ધર્મરાજા તરીકે આપણે જાણીએ છીએ. તો એ કહે છે કે ઠીક છે, આપ મને પ્રશ્ન પૂછો, આપના પ્રશ્નોનો સંતોષકારક જવાબ આપવાની મારી પૂરો પ્રયત્ન કરીશ અથવા કોશિશ કરીશ. એટલે કે યક્ષ એમને પ્રશ્ન પૂછે છે કે આ દુનિયાનું એટલે કે આ સૃષ્ટિનું સૌથી અચરજ પમાડનારું શું ચીજ છે, અથવા તો સૌથી સરપ્રાઇઝિંગ ફેક્ટર શું છે, અથવા તો સૌથી અદ્ભુત ચીજ વસ્તુ શું છે. ત્યારે એના સંદર્ભમાં યુધિષ્ઠિર મહારાજ જવાબ આપે છે. એ જવાબ આપણે અહીંયા ટાંકવેલો છે આપણે, તો એ આપણે જવાબ લઈએ અને એ જવાબમાંથી પણ આપણે કેટલું સમજવાનું છે એ પણ આપણે સમજીએ. તો યુધિષ્ઠિર મહારાજ કહે છે કે હજારો ને હજારો એટલે કે શું?
લાખોની ગણતરીમાં. હજારો એટલે કે 3 મીંડા અને બીજા હજારો એટલે કે 3 મીંડા. એટલે કે તમે સમજી શકો છો કે કેટલા આપણે લાખોની સંખ્યામાં જીવ, એટલે કે દરેક જીવ દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે. એટલે કે શું, આપણે આખી દુનિયામાં અથવા આખી સૃષ્ટિમાં આપણે જોઈએ તો ક્ષણના ભાગમાં બી કેટલા જીવો મૃત્યુ પામતા હોય છે. હવે તમે કહેશો કે જીવની ગણતરી કદાચ આપણે મનુષ્યમાં જો કરીએ આપણે, તો કદાચ એનો આપણી પાસે ડાટાબેઝ મળી જાય કે કેટલા લોકો પામતા હશે. પણ જીવનો મતલબ તો એ નથી કે ખાલી મનુષ્ય જેમાં આવે. આખા 84 લાખ ટાઈપના બધા જીવો એમાં આવી જાય. નાના નાના જીવ જંતુઓ બી આવી જાય જેને આપણે જોઈ બી ન શકીએ. મોટા મોટા પ્રાણીઓ બી આવી જાય, પક્ષીઓ બી આવી જાય, જળચર પ્રાણીઓ બી આવી જાય અને મનુષ્યો બી આવી જાય. એટલે કે આવા કેટલા લાખોની સંખ્યામાં લોકો બધા દરેક ક્ષણે મૃત્યુ પામે છે. એટલે કે દરેક ક્ષણે મૃત્યુને મળે છે. પરંતુ એક મૂર્ખ વ્યક્તિ તેમ છતાં, એટલે કે આવી રીતે મૃત્યુ તો અનિવાર્ય છે, તેમ છતાં પોતાને મૃત્યુહીન માને છે. કેવી રીતે મૃત્યુહીન માને છે? તો કે ભાઈ અને મૃત્યુ માટે તૈયાર નથી. એટલે કે મૃત્યુહીન કેવી રીતે? એટલે કે હંમેશા પોતાના મૃત્યુને ટાળે છે. હંમેશા કે હજી તો બાકી છે ને, હજી તો સમય છે ને, હજી તો ઉંમર ક્યાં થઈ છે, આપણે એ ઉંમરમાં તો એ જ કરવાનું છે ને બધું, જ્યારે સમય આવશે ત્યારે બધું કરી લેશું ને. એટલે કે હંમેશા આપણે મૃત્યુને ટાળતા હોય છે. ક્યારેક કોઈ એવી મૃત્યુની વાત કરે ને, અરે એવી વાત શું કામ કરો છો, હમણાં રહેવા દો ને, એ બધી વાત નહીં કરવાની, હમણાં હજી તમારે ઘણા વર્ષો જીવવાનું છે. એટલે કે આવી રીતે હંમેશા આપણે મૃત્યુ માટે તૈયાર થતા હોતા નથી. કન્ટિન્યુઅસલી આપણે એને ટાળીએ છીએ, એવોઇડ કરીએ છીએ, ઇગ્નોર કરીએ છીએ. એટલે કે જે રીતે યુધિષ્ઠિર મહારાજના 4 ભાઈઓએ એ યક્ષના જવાબ આપવાને ટાળ્યો, એવી જ રીતે આપણે પણ મૃત્યુને હંમેશા ટાળતા રહીએ છીએ. કારણ કે મૃત્યુ તો એવો છે ને કે ગમે તે ઘડી આવી જવાનો છે. એટલે કે આ આખી ચીજમાં આપણે કહી શકીએ કે આપણે શું છે, જ્યારથી આપણો જન્મ થયો ત્યારથી આપણે કતાર અથવા એક લાઈનમાં અથવા એક ક્યુમાં આપણે ઉભા રહી ગયા છે. અને એ ક્યુ કોને જઈને મળે છે? તો કે મૃત્યુને જઈને મળે છે. હવે ક્યુમાં એવો નથી કે બધા નંબર બધાના સિરિયલી લાગેલા છે. ક્યારેક હોઈ શકે પાછળ વાળાનો નંબર પહેલા લાગી જાય, ક્યારેક હોઈ શકે આગળ વાળો હજી ઉભો જ રહે ત્યાં અને પાછળથી લાઈન કેટલી આગળ વધી જાય. એટલે મૃત્યુ આપણને ક્યારેય આપણને સમય બી નથી આપતો અને વિચારવાનો મોકો બી નથી આપતો. તરત એમાંથી આપણને ઉપાડી લે છે, આપણને પિક કરી લે છે, આપણને ચૂંટી લે છે અને એ રીતે આપણે મૃત્યુને મળીએ છીએ. પણ આપણે શું છે? મૂર્ખ મનુષ્ય. એટલે કે જે પ્રમાણે યુધિષ્ઠિર મહારાજ કહે છે, મૂર્ખ વ્યક્તિ એ હંમેશા મૃત્યુને ટાળતો રહેતો હોય છે અને મૃત્યુ માટે ક્યારેય તૈયાર થતો નથી. અને આ જે ચીજ છે એ જ યુધિષ્ઠિર મહારાજ કહે છે, આ દુનિયાની સૌથી અદ્ભુત વસ્તુ છે. એટલે કે સૌથી સરપ્રાઇઝિંગ, એટલે સૌથી અચરજ પ્રમાણનારી વસ્તુ છે કે ભાઈ આપણે મૃત્યુ માટે ક્યારેય તૈયાર રહેતા નથી. નહીં તો મૃત્યુ તો ક્યારે પણ આવી શકે છે. એટલે કે આ સ્ટોરીના સંદર્ભમાં આપણે એ જાણ્યું કે ભાઈ આપણે મૃત્યુ માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ. આના સંદર્ભમાં આપણે નાની બીજી સ્ટોરી લઈએ, પ્રેક્ટિકલ દાખલો લઈએ. આજે માની લો આપણે ક્યાંય પણ મુસાફરી કરવી હોય, ભલે 1 દિવસની હોય, 2 દિવસની હોય, 4 દિવસની હોય, આપણે બધી એના માટે તૈયારી કરીએ છીએ કે નહીં? આપણે આપણી બેગ પેક કરીએ છીએ કે નહીં? સાથે બધી ચીજ વસ્તુઓનું બી લિસ્ટ બનાવીએ છીએ કે નહીં? અગત્યની બી કોઈ ચીજ લઈ જવાની હોય એ પણ આપણે લઈએ છીએ કે નહીં બધું? અને ક્યારેક ક્યારેક તો આપણે બહુ લાંબી મુસાફરી કરવાની હોય, ક્યારેક માની લો કોઈ પરદેશમાં આપણા દીકરા કે કોઈ રહેતા હોય ત્યારે આપણે 6 મહિના ત્યાં રોકાઈએ છીએ. તો એની તૈયારી તો આપણે 2-3 મહિના અને ક્યારેક ક્યારેક તો 6 મહિના પહેલા આપણે બુકિંગ બી કરાવેલું હોય છે અને ત્યારથી આપણી બધી તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય છે. અને એ પણ આપણે 6 મહિના માટે એટલી બધી જો તૈયારી કરીએ છીએ તો આપણે મૃત્યુ મળવાનું છે. એટલે કે જો આપણે અહીંયા જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી ચક્કરમાં ફરીથી ન ફસાવવું હોય આપણે, તો એના માટે આપણે તૈયારી શું કરીએ છીએ? આપણે ભગવાનના ધામમાં પહોંચવા માટેનું આપણું ભાતું બાંધીએ છીએ શું? એટલે કે આવી રીતે કન્ટિન્યુઅસલી આપણે આપણા મૃત્યુને હંમેશા ટાળતા જ રહીએ છીએ. આપણે એના માટે તૈયાર જ નથી હોતા અને એના માટે તૈયારી બી કરતા નથી. આપણે કોઈ જાતનું કોઈ પેકિંગ કરતા નથી આપણે. એટલે કે હવે આપણે આગળ જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ પછી 6થા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહીએ ને કે એશ્યોરન્સ આપે છે કે જો મૃત્યુ સમયે જે ભાવનું આપણે સ્મરણ કરીએ, કે આગળ આપણને પહેલા કહી દીધું કે જો કેવળ અને કેવળ મને પ્રાપ્ત કરશે તો મને જ પામશે. પણ હવે થતું તો નથી. થાય છે શું?
મરતી વેળા બી આપણા મનમાં કેટલા બધા વિચારો હોય છે. અરે આને મળવાનું રહી ગયું, ઓલાને આ કરવાનું રહી ગયું, મેં વિલ બનાવી હતી એમાં આવી રીતે આમ લખેલું છે, મારે હવે અંતકાળે વિલ ચેન્જ કરવી છે, ડોક્ટરને બોલાવો, મારા સીએ ને બોલાવો, એવા કેટલાય વિચારો આપણા મનમાં ચાલ્યા કરે છે. તો એની ગતિ શું થાય છે એ સમજાવવા આપણને કહે છે કે ત્યાગ, શરીર ત્યાગ કરતી વખતે જે ભાવનું સ્મરણ કરે છે અથવા તો જે ભાવોને યાદ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. ભગવાનને યાદ કરે તો ભગવાનના ધામમાં જવાના છે, એ તો આપણને નિશ્ચિતપણે આગળ જ કહી દીધું, પરંતુ એ તો થતું નથી. તો હવે જે ભાવનું સ્મરણ કરે છે એ લોકો શું પ્રાપ્ત કરે છે એ આપણે જાણીએ. તો આના સંદર્ભમાં આપણે ભરત મહારાજની એક આપણે સ્ટોરી લેશું. આપણે ભરત મહારાજ જે છે બહુ મોટા રાજા હતા અને બહુ સરસ રાજા હતા. એની પ્રજાને પણ બહુ સરસ રીતે રાખતા હતા. હવે એમનો પણ એક સમય આવે છે ત્યારે પોતે ડિસાઈડ કરે છે કે ચાલો હવે મારે વનમાં જઈને ભગવાનની આપણે ધ્યાન ધરવું જોઈએ, ભગવાન માટે તપસ્યા કરવી જોઈએ ને ભગવાનને પ્રાપ્ત કરવા જોઈએ. અને એ ટાઈમમાં ત્યારે શું આવી રીતે બધા લોકો યજ્ઞ કરતા, એટલે કે યજ્ઞ પ્રગટાવીને લોકો અલગ અલગ યજ્ઞ કરીને ભગવાનની આપણે સ્તુતિ કરતા, ભગવાનનું ધ્યાન ધરતા, ભગવાનની તપ કરતા અને એવી રીતે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતા. તો આવી રીતે જયારે ભરત મહારાજ આપણે યજ્ઞ કરે છે ત્યારે શું થાય છે, એમના યજ્ઞ કરવાની જે જગ્યા હતી ત્યારે, અને જે જગ્યા પોતાની કુટીર બાંધીને રહેતા હતા એની સામેથી એક ઝરણું જાતું હતું પાણીનું. તો એ યજ્ઞ કરતા હતા ત્યારે એની સામે એક બનાવ બની જાય છે. શું બનાવ બને છે? તો કે એક હિરણ દૂરથી ભાગતું આવે છે અને પોતાનો જીવ બચાવવાનો પ્રયાસ કરે છે. કોનાથી જીવ બચાવવાનો પ્રયાસ કરે છે? તો કે એની પાછળ એક બીજું વધારે હિંસક પ્રાણી હતું અને એ હિંસક પ્રાણીનો શિકાર કરવા માંગતા હોય છે. એટલે કે માટે એ હિરણ પોતાનો જીવ બચાવવા માટે ભાગે છે. અને યોગાનુયોગ થાય છે શું? તો કે એ જે હિરણ હતું એ ગર્ભસ્થ હતું, એટલે કે એના પેટમાં પણ એનું બચ્ચું પલતું હતું. એટલે કે એ હિરણ અહીંયાથી માની લો એક મોટી છલાંગ મારે છે આ ઝરણાને પાર કરવા માટે. અને છલાંગ મારતા મારતા શું થાય છે, પોતેનું જે અંદર બચ્ચું હતું એ પાણીમાં પડી જાય છે અને એ હિરણ પણ ઘણું ખવાઈ જાય છે. આપણે જેમ કહીએ ને કે પ્રી મેચ્યોર ડિલિવરી થાય એવી રીતે. અને એ પણ ઘણું બધું ટેન્શનમાં હતું કારણ કે એની પાછળ બીજું હિંસક પ્રાણી હતું. એને પોતાનો બી જાન બચાવવાનો હતો અને એની અંદર જે બચ્ચું પલતું હતું એનો બી જાન બચાવવાનો હતો. એટલે કે આવા ને આવા ટેન્શનમાં પોતે ત્યાં પછી મૃત્યુ પામે છે. હવે આ બધી જે ઘટના જે છે એની સામે ક્ષણિક ભરમાં થઈ જાય છે. કોની સામે? તો કે ભરત મહારાજની સામે. હવે ભરત મહારાજ ત્યારે યજ્ઞ કરતા કરતા પછી જે ઝરણામાં એ જે બચ્ચું પડી ગયું હોય છે હિરણનું, એને ઉપાડે છે અને એને પોતાની સાથે પોતાની સાર સંભાળમાં રાખે છે. હવે સમય જતા જતા એ શું છે, એ જેમ પોતાના બાળકની સાથે જેમ પ્રેમ થઈ જાય ને એવી રીતે ભરત મહારાજને પણ આ હિરણના બચ્ચાની સાથે મોહ થઈ જાય છે. એને આસ્તે આસ્તે મોટું કરે છે અને એનો જીવ પણ એમાં લાગી જાય છે. એની સાથે વાતચીતો કરે છે, જેમ આપણે કોઈ પેટ કેમ પાડીએ અને પેટની સાથે કેમ આપણે વાતો કરતા હોય, કૂતરું હોય કે બિલાડું હોય કે ગમે તે રીતે, એવી રીતે તે ખાધું, તે પીધું, તે આમ કર્યું, તે તેમ કર્યું, એવી રીતે એમની સાથે પ્રેમ મોહ બંધાઈ જાય છે. એમની સાથે પોતાના બચ્ચાની જેમ જ એને રાખે છે અને મોટું કરે છે. આ બધું કરતા કરતા થાય છે શું કે ભાઈ એ જે પર્પઝ માટે આવેલા હતા એ પર્પઝ આસ્તે આસ્તે ઓછો થઈ જાય છે. ભગવાનની ભક્તિ ઓછી થઈ જાય છે અને આ તરફ એમને મોહ લાગી જાય છે. હવે એક દિવસ જોગાનુજોગ થાય છે શું કે ભાઈ એ તો પ્રાણી છે, એ તો હિરણ છે, એને કેટલું ગમે અહીંયા, અને એ પણ જ્યાં જંગલમાં રહેતું હોય છે. એટલે કે એક દિવસ જંગલમાં જાય છે અને જંગલમાંથી પાછું આવવામાં એને બહુ મોડું થઈ જાય છે. સંધ્યા થઈ જાય છે અને રાત્રિનો સમય બી થઈ જાય છે, એટલે ઘણું અંધારું થઈ જાય છે. અને અહીંયા ભરત મહારાજ છે ને બહુ ચિંતિત થાય છે. કેમ હિરણ હજી સુધી આવ્યું નહીં? પાછું એનો કોઈ શિકાર તો નહીં કર્યું હશે? હિરણ ઘાયલ તો નહીં થયું હશે? હિરણ મૃત્યુ તો નહીં પામ્યું હશે? એવી રીતે એના મનમાં હિરણ હિરણ હિરણના જ મનમાં વિચારો આવે છે અને એ હિરણને પછી ત્યાં ગોતવા નીકળે છે. ગોતવા નીકળે છે ત્યારે થાય છે શું, જંગલની બધું હોય, અંધારું હોય, એટલે કે એનો પગ ક્યાંક ફસાઈ જાય છે અને ત્યાં પડી જાય છે. અને એવી રીતે પડે છે કે ત્યાં ઓન ધ સ્પોટ એમનું મૃત્યુ થાય છે. તો એ મૃત્યુ સમયે એના મનમાં કોના વિચાર હતા? તો કે ભાઈ હિરણના વિચાર હતા. હિરણ ક્યાં ગયું, કેવી રીતે ગયું, શું કામ મોટું આવ્યું, કેવી રીતે એ લોકોએ ઘાયલ કર્યું કે નહીં, કોઈએ શિકાર કર્યો કે નહીં, એવા જ બધા એના મનમાં ને મનમાં બધા વિચારો ચાલતા હોય છે. તો પછી થાય છે શું, એનો જે આગલો જન્મ જે છે એ હિરણના રૂપમાં થાય છે. અને જે પ્રમાણે એમણે પણ ઘણા પુણ્ય કર્મને બધા કરેલા હતા, એટલે કે જેટલો વખત એમણે હિરણના શરીરમાં રહેવાનું હતું પણ એમને શું છે પોતાનો પૂર્વજન્મ યાદ રહે છે, કારણ કે પોતાના પુણ્ય કર્મના કારણે. એટલે કે હિરણનું શરીર ભોગવી અને ફરીથી પાછું જન્મ લે છે મનુષ્ય જન્મ તરીકે, અને એમાં જળ ભરત તરીકે કહેવાય છે. શું કામ એ જળ ભરત કહેવાય છે? તો કે ભાઈ એને પોતાની યાદ શક્તિ યાદ હતી અને પોતે શું ભૂલ કરેલી હતી એ ભૂલને પાછી પોતે
નથી કરવા માંગતા, એટલે કે પછી જળ ભરતના રૂપમાં પછી પાછી ભગવાનની ભક્તિ શરૂ કરે છે અને ભગવાનને પ્રાપ્ત કરે છે. પણ આના આખી સ્ટોરી લેવાનો આપણે તાત્પર્ય શું કે ભાઈ આમાં જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં બતાવ્યું ને કે ભાઈ મનુષ્ય ત્યાગ કરતી વચ્ચે જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. એટલે કે એના કન્ટિન્યુઅસલી મનમાં હિરણનો ભાવ હતો, એટલે કે એવી રીતે એમને હિરણનું શરીર પ્રાપ્ત થાય છે. તો આ રીતે આપણે સમજ્યા કે કેવી રીતે આપણે મરતી વેળા જ્યાં આપણો જીવ અટકેલો હોઈ શકે કોઈનો જીવ કોઈક મનુષ્યને મળવામાં અટકેલો હોય, એને મળીને જ જવું છે મારે, જ્યાં સુધી એને ન મળે ત્યાં સુધી જીવનો ત્યાગ, અથવા તો કોઈ જગ્યામાં એનો જીવ અટકેલો હોય, અથવા તો કોઈક વસ્તુમાં એનો જીવ અટકેલો હોય કે ભાઈ મારે આ ચીજ લેવી હતી મારે હજી નથી મેળવી, એટલે કે જ્યાં જ્યાં જેવી રીતે એનો જીવ અટકેલો હોય એવું એને આગલું શરીર મળે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એના ઉપાય રૂપે, એટલે કે જો મળતી વખતે પણ આપણે ભગવાનનું નામ સ્મરણ કરવું હોય અને જો ભગવાનના ધામને પામવું હોય તો 7મા શ્લોકમાં સ્પષ્ટ કરે છે કે તેથી હે અર્જુન, એટલે કે આના પરિણામ રૂપે, આના સોલ્યુશન રૂપે તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું અને તે સાથે યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. એટલે કે કન્ટિન્યુઅસલી ભગવાનનું નામ સ્મરણમાં રાખવાનું જ છે આપણે, અને એ જો રાખ્યું હોય તો જ મરતી વખતે આપણે ભગવાનને સ્મરણ કરીથી આપણે કેવળ અને કેવળ ભગવાનને યાદ કરી શકીએ. અને સાથે સાથે જે આપણો નિયત કર્મ છે, ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા કહે છે કે તારું નિર્ધારિત કર્તવ્ય કર્મ પણ કરતું રહેવું જોઈએ, એટલે કે કર્મ પણ ક્યારેય સ્ટોપ નથી કરવાનું, પણ બેક ઓફ ધ માઇન્ડ એટલે કે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં આપણે હંમેશા ભગવાનને યાદ કરીને બધા કર્મ માનેમાં પ્રવૃત્ત થવાનું છે આપણે. તો જ એવી રીતે જો નિરંતર આપણે સ્મરણમાં રાખીએ, યાદમાં રાખીએ, આપણા જીભમાં રાખીએ તો જ આપણે ભગવાનને અંતકાળે યાદ કરી શકીએ છીએ. એટલા માટે કહે છે તારા કાર્યોનું મને સમર્પણ કરીને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરી શકીશ. એટલે કે આવી રીતે કન્ટિન્યુઅસલી આપણે ભગવાનનું સ્મરણ કરતા રહીએ, બેક ઓફ ધ માઇન્ડમાં, સબકોન્શિયસ માઇન્ડમાં એને યાદ કરતા રહીએ, એનું ચિંતન કરતા રહીએ અને આપણું કર્મ બી કરતા રહીએ તો આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. એકદમ એશ્યોરન્સ આપે છે, નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 8મા શ્લોકમાં, હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી, એટલે કે ક્યાંય ડૈગા મૈગા વગર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. એટલે કે 100% એશ્યોરન્સ આપે છે ભગવાન શ્રી કૃષ્ણ, ગેરંટી આપે છે આપણે. તો આના સંદર્ભમાં બી આપણે સ્ટોરી લઈએ. આપણે અહીંયા અજામિલની સ્ટોરી લઈશું. અજામિલ નામે એક ઉચ્ચ કોટીના બ્રાહ્મણ હતા અને એમના પિતા પણ બ્રાહ્મણ હતા, અને બ્રાહ્મણ ખાલી જન્મે નહીં પણ કર્મ દ્વારા પણ બ્રાહ્મણ હતા. અને આખું ગામ એમના પિતાશ્રી અને અજામિલને બંનેને સારું એવું માનપાન આપતા, એમની પાસેથી જ્ઞાન મેળવતા અને એમને માનતા આપી. હવે એક દિવસ થાય છે શું, અજામિલ જંગલમાં લાકડા કાપવા જાય છે. હવે એ જ્યારે જંગલમાં લાકડા કાપવા જાય છે ત્યારે એમને હી હા હા કરીને કેવું કંઈક અવાજ આવે છે, અને એમને લાગે છે કે અવાજ ક્યાંથી આવે છે, એટલે કે એ સાંભળવા જાય છે. અને એ સાંભળવા જતા એમને એક દ્રશ્ય દેખાય છે ત્યાં, એટલે કે એ અવાજ સાંભળવાના બાને ત્યાં દ્રશ્ય જોવામાં પોતે મશગુલ થાય છે. એટલે કે આ ભૌતિક પ્રકૃતિ એવી છે કે તમે એમાં જરાક આકર્ષાવ એટલે કે તમે એમાં પછી લપસી જ જાઓ છો. હવે એ ત્યારે દ્રશ્ય શું જોવે છે તો કે એક પુરુષ એક સ્ત્રીને આલિંગન આપતો હોય છે આપણે, અને એ દ્રશ્ય જોવાની એને ત્યારે ઉત્કંઠા થાય છે અને અવાજ બી સંભળાય છે, એટલે બધું સાંભળવાની બી એને ઈચ્છા થાય છે. હવે કોણ હતું તો કે જે વેશ્યા હતી, જે સ્ત્રી હતી એ ગામની વેશ્યા હતી. એટલે કે આવી રીતે એ બધું જોવે છે, સાંભળે છે, ત્યારે પછી એમાં પોતે આકર્ષાય છે. એટલે કે એનો જીવ પછી હવે એ સ્ત્રીમાં લાગી જાય છે. અને હવે પછી કે છે સ્ત્રીને કે ભાઈ તું મારી સાથે મારા ઘરે ચાલ અને હું તને રાખીશ. એટલે કે વેશ્યા કે છે કે ભાઈ હું તો વેશ્યા છું અને તું આટલો મોટો ઉચ્ચ કોટીનો બ્રાહ્મણ, તો હું તારી ઘરે કેવી રીતે આવી શકું? તો કે ના, હું તો તને ચાહું છું અને તારે મારી સાથે રહેવું પડશે. એટલે કે ગમે તેમ કરીને વેશ્યાની ઘણી બધી એવી શરતો હતી અને એ શરતો માની અને પોતાના ઘરે લાવે છે. જેવા ઘરે લાવે છે ત્યારે એના મા બાપ બી એની સાથે હતા, અને આ જે આપણે અજામિલ બ્રાહ્મણ હતો એ પણ પોતે પરણેલો હતો. તેમ છતાં પરસ્ત્રીને ઘરે લાવે છે. ત્યારે શું થાય છે પછી જેવા ઘરે લાવે ત્યારે મા બાપ કહે છે, થોડુંક 1-2 દિવસ જોવે છે ત્યારે બધું સમજાય છે. ત્યારે કહે છે કે ભાઈ કાં તો આ પરસ્ત્રી રહી શકે કાં તો પછી અમે રહી શકીએ. તો આ પાછી કહે છે કે ભાઈ હું તો આ પરસ્ત્રી સાથે રહીશ. એટલે કે પછી એના મા બાપ એમના ઘરનો ત્યાગ કરે છે અને પછી પાછા ક્યારેય આવતા નથી એમના ઘરે. અને એવી જ રીતે પછી એમની સ્ત્રીનો પણ ત્યાગ કરી મૂકે છે અને આ પરસ્ત્રી તરીકે પછી ઘણા વર્ષો સુધી પોતે એને ભોગવે છે.
હવે આવી રીતે જ્યારે સ્ત્રીને ભોગવે છે ત્યારે એમને લગભગ 10 પુત્રો થાય છે, અને 10 પુત્રોમાં જે સૌથી નાનો પુત્ર હતો એનું નામ આપણે જોગાનું જોગ આપણે નારાયણ રાખીએ છીએ આપણે. અને આપણે જાણીએ છીએ કે બધાને જેનું છેલ્લું સંતાન હોય અથવા જે સૌથી નાનું સંતાન હોય એમાં થોડી વધારે માયા લાગેલી હોય, વધારે મોહ લાગેલો હોય. એટલે કે આવી રીતે અજામિલને પણ એના જે 10મા પુત્ર જે નારાયણ હતો એમાં થોડો વધારે મોહ લાગે છે. આખો દિવસ નારાયણ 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 કરીને જ એમનું સ્મરણ કરે છે, એનું નામ ધરે છે. નારાયણ તે ખાધું, નારાયણ તે પીધું, નારાયણ તું ક્યાં ગયો, નારાયણ તે શું કર્યું આખો દિવસ, નારાયણ તે કેવી રીતે કર્યું, એ બધું કરીને નારાયણ નારાયણ કરીને રહે છે. હવે અંતકાળ તો બધાનો આવવાનો છે, તો એવી રીતે અજામિલનો બી એક દિવસ અંતકાળ આવે છે. હવે અંતકાળ આવેલો હોય છે ત્યારે એને બધું પોતાનું દેખાય છે કે પોતે શું કર્યું છે એ પ્રમાણે, અને એ પ્રમાણે ત્યારે અંતકાળે એ નારાયણ એટલે કે એના પુત્રને યાદ કરે છે. પણ નારાયણ તો ભગવાનનું બી નામ છે આપણે. ત્યારે શું છે, નારાયણના દૂતો બી આવે છે, અને આવી રીતે યમદૂતો બી આવે છે. અને યમદૂતો અને નારાયણ દૂતો વચ્ચે ત્યારે બહુ મોટી ચર્ચા થાય છે કે આ તો કેવા કુકર્મ કરેલા છે. બ્રાહ્મણ થઈને બી એમણે પોતાના માતા પિતાનો ત્યાગ કર્યો, પોતાના પત્નીનો ત્યાગ કર્યો, પર સ્ત્રી સાથે રહ્યો, અને બીજું ઘણું બધું કર્યું, જેમ કે ન ખાવાનું એને ખાધું, ન પીવાનું પીધું, ન કરવાના કૃત્યો એને કર્યા. અને એવી રીતે બધી ચીજો આપણે જે કહીએ જે આપણે નિષિદ્ધ હોય છે આપણે કે આપણે ન ખાવું જોઈએ, એ બધી ચીજોનો આપણે પાણી ત્યાગ કરવો જોઈએ, જુગાર ન રમવો જોઈએ, આ બધી ચીજો એમણે બધી કરેલી આ સ્ત્રીને ભોગવતા ભોગવતા. એટલે કે યમદૂતો કહે છે કે આ તો મોટું મહાપાપી છે, દુષ્ટ છે, આ તો અમારે નહીં લઈ જવા પડશે. અને નારાયણના દૂતો કહે છે કે એને તો નારાયણને યાદ દીધા છે, એટલે કે અમારો એ ભક્ત છે ને અમારે એને રક્ષણ આપવું પડશે. જેમ આપણે જાણશું કાલનો અધ્યાય જયારે 9મા અધ્યાયના 22મા શ્લોકમાં કીધું ભગવાન એના ભક્તોનું રક્ષણ કરે છે, અને એની પાસે જે છે એ પણ એનું રક્ષણ કરે છે, અને એની જે જોતું એ આપે છે. તો એવી રીતે આ જયારે નારાયણ તરીકે યાદ કરે છે ત્યારે નારાયણ દૂતો આવી અને એનું રક્ષણ કરે છે. અને એવી રીતે યમદૂતોને ત્યાંથી પછી ભગાવે છે પોતે, અને પછી એને પોતાના જીવનમાં કહી શકીએ કે બીજો અવસર મળે છે. અને ત્યાર પછી આજે અજામિલ જે છે પોતાની બધી ભૂલ સમજી જાય છે, હરિદ્વાર જાય છે, કઠોર તપસ્યા કરે છે, અને એવી રીતે કઠોર તપસ્યાના અંતે પછી ભગવાનના દૂતો, વિષ્ણુના દૂતો ફરી પાછા આવે છે અને એને પોતાના ધામમાં લઈ જાય છે. એટલે કે આખી સ્ટોરી લેવાનો મતલબ શું હતો આપણે કે શું કામે કીધું કે જે શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવ્યું ને કે જે નિરંતર મારું ધ્યાન ધરે છે, અવિચળ ભાવે મારી ભક્તિમાં મગ્ન થયેલો છે, તો એટલે ડેફિનેટલી નિશ્ચિત રૂપે ભગવાનના ધામમાં જાય છે. એવી જ રીતે અજામિલ પણ ભગવાનના ધામમાં પાછો જાય છે. આ સંદર્ભમાં આપણે આ સ્ટોરી લીધી. એટલે કે બંને પૈકી આપણે સ્ટોરી લીધી. એટલે કે એક જો આપણે ભગવાનનું અને કેવળ ભગવાનને ધ્યાન ધરીને જઈએ તો ભગવાનના ધામમાં જઈએ, અને એના સિવાયના જો બીજા ભાવ આપણા હોય અંતકાળે તો એવા ભાવ પ્રમાણે આપણને એવું શરીરને બધું મળે છે. તો આના સંદર્ભમાં આપણે એક હજી ચીજ અગત્યની સમજવાની છે આપણે કે જે પ્રમાણે અજામિલને પોતાની લાઈફમાં સેકન્ડ ચાન્સ મળ્યો, એવી રીતે આપણને પણ આપણી બધાની લાઈફમાં છે ને સેકન્ડની પણ સેકન્ડ, થર્ડ પણ એવા ચાન્સો મળે છે. આપણે શું છે એ ચાન્સને કેપ્ચર કરવાના છે. ઘણી વાર જોજો ઘણાની લાઈફમાં એવી કોઈ બહુ મોટી બીમારી આવે, એવું કોઈ બહુ મોટું એક્સિડન્ટ થઈ જાય, અથવા તો કોઈ બીજાની સાથે એવું કોઈ થયેલું હોય એના ઉપરથી પોતે બોધપાઠ મેળવે, અને કહીએ ને કે એકદમ અભક્તમાંથી પણ ભગવાનનો ભક્ત થઈ જાય. એટલે કે બોધપાઠ લઈને એ રીતે પોતાનું જ્ઞાન કેળવે, અને ભગવાને જે સેકન્ડ અથવા થર્ડ ચાન્સ જે આપ્યો હોય, જેમ અજામિલને પોતાને સેકન્ડ ચાન્સ મળ્યો, એ કેપ્ચર કરે, અને એવી રીતે પછી ભગવાનના ધામમાં આગળ વધે અને પોતાને મોક્ષ તરફ પોતે આગળ વધારે. તો આપણે પણ આપણી લાઈફમાં અત્યાર સુધી જે થયું પણ જ્યારથી આપણે આ બધું સમજીએ અને ભગવાનના આપણે ધામમાં પહોંચવાનું આપણે લક્ષ્ય બનાવીને આપણે ભગવાનને પ્રાપ્ત કરવા માટે કોશિશ કરીએ તો જ આપણું મનુષ્ય જીવન સાર્થક થયેલું ગણાય. હવે પછી આવે 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કેવી રીતે મારું ચિંતન કરવાનું, કયા ભાવે મારું ચિંતન કરવાનું. તો કે છે મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન, સર્વજ્ઞ એટલે કે બધું ચીજ જાણનાર છે, પુરાતન એટલે અનાદિકાળથી ચાલ્યા આવે છે, નિયંતા એટલે કે બધી ચીજોના નિયંતા છે, કંટ્રોલર છે, લઘુતરથી પણ લઘુત્તમ એટલે કે નાનામાં નાની ચીજથી પણ નાના છે, સર્વના પાલન કરતા છે, બધાના હિતેચ્છુ છે, સમસ્ત ભૌતિક કલ્પનાથી પર એટલે કે આપણે એનું ભૌતિક કલ્પનાથી આપણે એને નથી વિચારી શકવાના, કારણ કે બધાથી પર છે, આપણે બધાથી ઉચ્ચતમ છે, અચિંત્ય છે. એટલે કે અચિંત્યનો મતલબ શું થાય કે આપણા ચિંતનમાં એ સમાય એવા જ નથી. ગમે તેટલું ચિંતન કરીએ તો પણ એ આપણા ચિંતનમાં નહીં આવે. તથા જેવો હંમેશા એક વ્યક્તિ છે, એટલે કે પુરુષ રૂપમાં છે, આપણે નહીં કે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં,
એ તરીકે કરવું જોઈએ. એટલે કે આ બધા ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના ગુણ બતાવે છે કે આવી રીતે આપણે ભગવાનનું નિરંતર ધ્યાન ધરવું જોઈએ. ભગવાનનું સરસ મજાનું આપણે મુરલી મનોહર શ્યામ સુંદર આપણે રૂપ મનમાં કલ્પિત કરવાનું છે. માથે મુગટ છે, મુગટમાં આપણે મોરપંખ છે, હાથમાં બાંસુરી છે, મોરપંખ છે, એક પગમાં એક પગ ક્રોસ કરેલો છે, સરસ મજાની માળા પહેરેલી છે, બાજુબંધ પહેરેલા છે. આવી રીતે ભગવાનનો એક છબી અથવા એક ફોટો કેવી રીતે રાખીને આપણે કન્ટિન્યુઅસલી ભગવાનનું સ્મરણ કરવું છે. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે, આધ્યાત્મિક છે, આ ભૌતિક પ્રકૃતિથી પર છે. આ બધું ભગવાન શ્રી કૃષ્ણ વિશે માની આપણે એવી રીતે ભગવાનનું નિરંતર અથવા કન્ટિન્યુઅસલી ધ્યાન અથવા સ્મરણ કરવાનું છે અને સાથે સાથે આપણું કર્મ બી કરવાનું છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 14મા શ્લોકમાં કહે છે, હે પૃથાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે એટલે કે એક્સક્લુઝિવ ભાવે, અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે, તે માટે હું સુલભ છું એટલે કે અવેલેબલ છું. કારણ કે તે મારી ભક્તિની સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે. એટલે કે જો આવી રીતે કન્ટિન્યુઅસલી આપણે ભગવાનનું સ્મરણ કરીએ, ચિંતન કરીએ, ભગવાનની ભક્તિ કરીએ, ભગવાનની સેવા કરીએ, કન્ટિન્યુઅસલી આપણે આ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરતા રહીએ, તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એના માટે હું સુલભ છું અથવા અવેલેબલ છું. અને આવી રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. તો એ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 15મા શ્લોકમાં કહે છે, મને પ્રાપ્ત કર્યા પછી મહાત્મા જનો કે જેઓ ભક્તિ યોગી છે, એટલે કે આ બધી મહાન આત્માઓ છે અને બધા ભક્તિ યોગીઓ છે, તેઓ દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં, આ જગત જે છે દુઃખમય જ છે, દુઃખાલયમાં શાશ્વતમ, એટલે કે એમાં કન્ટિન્યુઅસલી દુઃખ જ ભરેલું છે, ક્યાંય સુખ નથી આપણને. અને ક્ષણભંગુર એટલે કે એનો પણ એક દિવસ વિનાશ થવાનો જ છે. આ જગતમાં કદાપી પાછા આવતા નથી. એટલે કે જો આપણે પરમેશ્વરના ધામમાં પહોંચી જઈએ તો ફરીથી આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફો ભોગવવા, જન્મ મૃત્યુના ચક્કરના ફેરામાં આપણે ફરવું પડતું નથી આપણને, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે, એટલે કે ભગવાનના સનાતન ધામમાં પહોંચી ગયા છે. આ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી કહે છે 16મા શ્લોકમાં, હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે. એટલે કે ઉચ્ચતર જે બધા લોકો છે ને એ પણ દુઃખોના સ્થાન છે ને નિમ્નતમ લોકો તો છે જ બધા આપણે. જેમાં શું છે તો કે જેમાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. કન્ટિન્યુઅસલી આપણે જ્યાં જન્મ લેવો પડે છે, મરણ પામવું પડે છે, પહેલેથી આપણે આપણી સાયકલ શરૂ કરવી પડે છે. આજે એક નાનકડો દાખલો લઈએ. માની લો કોઈ વિદ્યાર્થી હોય, આપણે એક ક્લાસમાં ફેલ થાય અને ફેલ થવાની ફરીથી એ જ ક્લાસમાં પહેલેથી શરૂઆત કરવાની, કેટલું બોરિંગ લાગે. અને માની લો હજી બીજી વાર ફેલ થાય, ત્રીજું વર્ષ એને કાઢવું પડે. અને આવી રીતે જો કોઈ આપણને કહે કે ભાઈ જન્મ મૃત્યુના ચક્કરમાં આપણે, કારણ કે આપણે જ્યારે જન્મ લઈએ છીએ આપણું જે પાછલું જન્મ છે કાંઈ પાછું તો આવતું નથી. ફરીથી આપણે એ જ કેજીના ક્લાસમાં જવાનું, મોન્ટેસરીમાં જવાનું, પાછું પહેલેથી બધું શરૂ કરવાનું, બધું કરવાનું. તો એ જ રીતે જે એક ક્લાસમાં કેવું રિપીટ કરે છે, એવી જ રીતે આપણે પણ તો આ મૃત્યુ લોકમાં ફરીને ફરીથી આપણે જન્મ મૃત્યુ લઈને આપણે એમાં રિપીટ જ કરીએ છીએ ને બધું. કેટલું બોરિંગ લાગે. એટલે કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનઃજન્મ પામતો નથી. એટલે કે જે લોકો જે ભગવાનના ધામને પામી જાય છે, સનાતન ધામને પામી જાય છે, એ આ ફેરામાંથી મુક્ત થઈ જાય છે, જન્મ મૃત્યુના ચક્કરમાંથી. એટલે થતો મોક્ષ પામી જાય છે, મુક્તિ પામી જાય છે અને ફરીથી પુનઃજન્મ થતો નથી. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના ધામ વિશે આપણને સમજાવશે. એટલે કે પેલા એ સમજ્યા પહેલા આપણે જે ભગવાને ઉચ્ચતર લોક અને નિમ્નતર જે લોક કીધા ને, એટલે કે આપણે કહીએ ને 14 લોક, તો આપણે 14 લોકમાંથી આપણે જે વચ્ચે જે છે આપણે ભૂરલોક એટલે કે જે પૃથ્વીલોક અથવા મૃત્યુલોક છે એ વચ્ચેનું લોક છે. અને આની ઉપરના 6 લોક આ બધા છે. ક્યાં તો કે ભુવરલોક, સ્વરલોક, મહારલોક, તપલોક, જનલોક, તપલોક અને સત્યલોક. એટલે 1 2 3 4 5 6 7 થયા. આપણું પૃથ્વીનું લઈને આપણે ઉચ્ચતર બધા લોકો છે, અથવા તો આ બધાને આપણે ઉચ્ચતર લોકને આપણે સ્વર્ગ તરીકે પણ ઘણીવાર આપણે જાણીએ છીએ. અને બાકીના બધા જે નીચેના લોક છે એ બધા ક્યાં છે તો કે અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ, પાતાલ, આ બધા નીચેતર લોક છે. એટલે કે આમાં બધા નીચલી યોનિઓને બધું આપણે રહેતા હોય છે, ઇન્ક્લુડિંગ અસુરની બધા આપણે કહી શકીએ આપણે. અને આ 14 લોકમાં શું છે, ક્યાંય સુખ નથી, પરમાનન્ટ સુખ નથી, પરમાનન્ટ શાંતિ નથી. પ્લીઝ પોતપોતાને મ્યુટ કરી દેજો. એટલે કે કન્ટિન્યુઅસલી આ જન્મ મૃત્યુના ચક્કરમાં આપણે 14 લોકમાં આપણે ફેરા કાઢવા પડે રાખે છે આપણે.
હોઈ શકે પુણ્ય કર્મ કર્યા તો ઉચ્ચતર લોકમાં જઈએ, ફરીથી પાછું એમાંથી આપણે આવવું જ પડે, પુણ્ય લોક આપણા પુણ્ય કર્મ જયારે ક્ષીણ થઈ જાય ત્યારે. એટલે કે આવી રીતે આપણા કર્મમાં ગતિ પ્રમાણે આપણે ઉચ્ચતર અથવા નીચેતર લોકમાં ફેરજ રાખવું પડે છે. પણ જો ભગવાનના સનાતન ધામમાં પહોંચી જઈએ તો એ ધામમાં આપણે પહોંચીને પછી ફરીથી પાછા આપણે આવતા નથી ક્યારેય. તો એના સંદર્ભમાં અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોકમાં આપણને પોતાનું ધામ ક્યાં આવેલું છે એનું એક કહી શકીએ કે આપણને જ્યોગ્રાફિકલ લોકેશન આપણને સમજાવે છે અહીંયા. એટલે કે આ સિવાય, એટલે કે કોના સિવાય, તો કે આ 14 લોક સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે, એટલે કે વ્યક્ત રૂપમાં નથી, એનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ આપણને દેખાય નહીં આપણને, પરંતુ જે શાશ્વત છે, એટલે કે પરમાનન્ટ છે, અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પર છે. એટલે કે આ જે ભૂલોકની જે સૃષ્ટિ છે, મૃત્યુલોક અથવા જે સૃષ્ટિ આપણને દેખાય છે એ બધું વ્યક્ત રૂપમાં છે, અને એના ઉચ્ચતર લોક બધા હોઈ શકે અવ્યક્ત રૂપમાં આપણી ઉપર છે, કારણ કે આપણે એને પણ જોઈ નથી શકતા. અને આ જે ભગવાનનું ધામ છે એનાથી પણ ઉપર છે, એટલે કે વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પણ પર છે આપણે, એટલે કે એનાથી ઉપર છે. અને એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે સર્વોપરી, એટલે કે એકદમ ઉચ્ચતમ, ટોપ મોસ્ટ. એટલે જેમ આપણે કેમ હિમાલયનું પીક હોય એવી રીતે, એટલે કે આ બધા લોકોની ઉપર છે અને સર્વોપરી છે, અને કદાપી નષ્ટ ન થનારી છે. કારણ કે આ બધા લોક પણ બ્રહ્માજીનું એક આયુષ્ય છે, આપણે જાણી ગયા હતા, અને બ્રહ્માજીના આયુષ્યના અંતે એ પણ આપણે નાશ પામે છે અને ફરીથી પાછું પુનર્જન્મ થાય છે. એટલે કે આપણું જન્મ મૃત્યુ તો થાય જ છે, પણ આ જે બધા લોક છે એ પણ મૃત્યુ થાય છે અને એનું પણ ફરીથી પાછું પુનઃસર્જન થાય છે. પણ એ જે ભગવાનનું જે ધામ જે છે એ શાશ્વત છે. એટલે કે જ્યારે આ જગતમાંનું બધું જ નાશ પામે છે ત્યારે પણ તે ભાગ, એટલે કે કયો ભાગ, તો કે ભગવાનનો જે ધામ ભાગ છે, સર્વોપરી જે છે તે તેમનો તેમ જ રહે છે, એને કોઈ ક્ષતિ પહોંચતી નથી. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ધામ ક્યાં આવેલું છે એ વિશે સમજાવે છે, અને એના ધામના કેરેક્ટરિસ્ટિક કેવી છે એ પણ આપણને સંક્ષિપ્તમાં આપણને સમજાવે છે. એટલે કે આ રીતે આપણે ભગવાનના ધામમાં જે પહોંચવાનું છે એનું સંક્ષિપ્તમાં આપણે જ્યોગ્રાફિકલ લોકેશન અને એ ધામ કેવું છે એના વિશે આપણે જાણ્યા. આપણે કેમ ક્યારેક આપણે ઘર ચેન્જ કરવું હોય તો આપણે કેવી રીતે કરીએ છીએ, મહેશ કાપડિયા, ઇઝ ઇટ ગુલામ, જી મહેશ પ્રભુજી, એને આપણે ગોલકધામ અથવા તો કૃષ્ણધામ તરીકે અથવા તો વૈકુંઠ તરીકે આપણે જાણી શકીએ છીએ. એ ભગવાનનું ધામ છે આપણે ગોલકધામ. બરોબર, એકદમ સરસ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને 21મા શ્લોકમાં, જેને વેદાંતિ અપ્રગટ, એટલે કે ક્યારે પ્રગટ નથી થતું, એ અપ્રગટ છે આપણે, તથા અવિનાશી છે અને પરમાનન્ટ છે, એનો ક્યારેય નાશ પણ થતો નથી, જે પરમ ગતિ કહેવાય છે, અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી, તે મારું પરમ ધામ છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામની વ્યાખ્યા આપે છે, પોતાનું ધામ ક્યાં આવેલું છે એ આપણને બતાવે છે, જ્યોગ્રાફિકલ લોકેશન બતાવે છે, અને સાથે સાથે એ ધામની ખાસિયત શું છે, કેરેક્ટરિસ્ટિક શું છે એ પણ આપણને બતાવે છે કે પરમાનન્ટ છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામનું સંક્ષિપ્તમાં વર્ણન કરે છે. હવે આપણે જોઈએ 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેઓ સૌથી મહાન છે. કોણ? તો કે એવા તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. એટલે કે આપણે ભગવાનની ભક્તિ કરીએ તો જ આપણે ભગવાનનો ધામ અને ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. કારણ કે સૌથી પહેલો ઉદ્દેશ શું હોય? ભગવાનને પ્રાપ્ત કરવાનો. જો ભગવાનને પ્રાપ્ત કરી લીધા હોય તો પછી ભગવાન તો ઓટોમેટિકલી આપણે એની સાથેના ધામમાં લઈ જ જવાના છે ને. જેમ આપણે માની લો સ્કૂલેથી આપણે કોઈ મા બાપ એના બાળકને લેવા આવે, તો એ મા બાપ લેવા આવ્યા હોય એના બાળકને, તો એના બાળકને લઈને ઘરે જ જાય ને. એવી જ રીતે પણ આપણે જયારે પરમાત્માને પ્રાપ્ત કરી લઈએ, પરમાત્મા આપણે આંગળી પકડીને આપણને એના ઘરે જ લઈ જવાના છે, એના ધામમાં જ લઈ જવાના છે આપણને. અને કેવી રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ? તો કે ભાઈ અનન્ય ભક્તિ દ્વારા છે. એટલા માટે પછી કહે છે, તેઓ પોતાના ધામમાં વિદ્યમાન છે, એટલે કે ભગવાન એના ધામમાં બેઠેલા છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને તેમની અંદર બધું સ્થિત છે, અને બધું જાણે છે, બધી જગ્યાએ છવાયેલા છે, અને બધાને એવી રીતે પોતે ઓળખે બી છે, અને બધાના હિતે છુબી છે. એટલે કે આવી રીતે બધાની ઓમની પ્રેઝન્ટ, એટલે કે સર્વત્ર છવાયેલા છે, એટલે કણ કણમાં એમનો વાસ રહેલો છે. કણ બધી ચીજ એમને પરિચિત છે, એમનાથી કોઈ ચીજ છુપાયેલી નથી, કોઈ ચીજ અદેખી નથી, કોઈ ચીજ અજ્ઞાન નથી, કોઈ ચીજ જાણીતી નથી, એવું નથી. બધું ચીજ જાણે છે, કારણ કે સર્વત્ર વ્યાપેલા છે, અને એમની અંદર જ આ બધું સ્થિત થયેલું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની ઓમની પ્રેઝન્સ આપણને અહીંયા સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 28 શ્લોકમાં, છેલ્લા શ્લોકમાં આપણને કહે છે, જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે, એટલે કે ભક્તિ સિવાય તો આપણે એમને પ્રાપ્ત જ નથી કરી શકવાના.
એક માર્ગ, માત્ર માર્ગ એવો છે કે જેના દ્વારા આપણે ભગવાનના સાનિધ્યમાં જઈ શકીએ છીએ. એ કયો માર્ગ છે? તો કે ભક્તિ માર્ગ. એટલે કે ભગવાન ભક્તિભાવનો સ્વીકાર કરે છે તે વેદ ધ્યાન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. હવે તમે કહેશો કે ભાઈ માની લો એક માણસ બહુ સરસ મજાની ભગવાનની ભક્તિમાં તલ્લીન રહેલો છે, અને એક વ્યક્તિ જે છે એ શું કરે છે? બધા જે આપણા શાસ્ત્રો, આ તે બધા જે વેદો ને ઉપનિષદો છે, બધા એનું ધ્યાન કરે છે, પઠન કરે છે, એને સમજવાની કોશિશ કરે છે, એમાંથી જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે, સાથે સાથે તપ કરે છે, યજ્ઞ કરે છે, દાન કરે છે, તાત્વિક કે સકામ કર્મો બી બધા કરે છે. તો શું એને ફળ બીજા મળશે? જે ભક્તિ કરે છે એને ફળ બીજા મળશે? એવું જરાય નથી. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? જે લોકો ભક્તિ સિવાય આ બધામાં બી જે પ્રવૃત્ત થયેલા હોય છે, વેદ, ધ્યાન, તપ, યજ્ઞ, દાન, તો એનાથી પણ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. કોણ વંચિત રહેતો નથી? તો કે જે ભક્તિમય સેવાનો માર્ગ સ્વીકારે છે તે. એને આ બધા ઓટોમેટિકલી મળી જાય છે. તો એ જ સ્પષ્ટીકરણ તરીકે છે તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો મળે છે. ક્યાં ફળો મળે છે? તો કે જે આવું વેદ દાન, તપ, યજ્ઞ, દાન કરવાથી જે કાંઈ પણ ફળ એને મળે છે, એ બધા ફળો એને કેવળ અને કેવળ ભક્તિ કરવાથી પણ મળી જાય છે. અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. એટલે કે એન્ડ રિઝલ્ટ તો ઈ જ છે ને, એક જ છે, ભગવાનને પામવું અને ભગવાનના ધામમાં જવું આપણે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો મનુષ્ય ભક્તિ માર્ગનો સ્વીકાર કરે અને છેલ્લી લાઈન વાંચે, આનંદે તે સર્વોપરી સનાતન ધામને પામે છે. એટલે કે કેવળ અને કેવળ ભક્તિ કરવાથી આપણને બધા ફળો પણ મળે છે, ભગવાનની પણ પ્રાપ્તિ થાય છે, અને સાથે સાથે આ ભગવાન આપણને આંગળી પકવીને પોતાના ધામમાં બી લઈ જાય છે. તો આ રીતે આપણે આ અધ્યાય પૂરો થાય છે. અહીંયા વાંછા કલ્પતરો ગયા છે, કૃપા સિંધુ એવ ચ પતિતાનામ પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રી પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. હવે આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. કમલ પ્રભુજી, કોઈ પ્રશ્ન? ના પ્રભુજી, એક પ્રશ્ન જી છે. મહેશ પ્રભુજી. જી મહેશ પ્રભુજી. આજીવન આપણે ભક્તિ કરીએ તો છેલ્લી ઘડીએ કદાચ પ્રભુનું નામ આપણી જીભ ઉપર આવે, બરોબર? અને આપે એમ કહ્યું કે મૃત્યુની તૈયારી કોઈ માણસ કરતું નથી હોતું, પણ મૃત્યુથી ભાગે છે અને મૃત્યુ ન આવે એવું ઈચ્છે છે, વધારે વધારે જીવે એવું, પણ મૃત્યુની તૈયારી કરવી જોઈએ. હવે એક વસ્તુ નિશ્ચિત થઈ ગઈ કે ભક્તિભાવ કરીએ, ભક્તિપૂર્વક પૂજા કરીએ, પાઠ કરીએ તો જ આપણે છેલ્લી ઘડીએ કદાચ ભગવાનનું નામ લઈ શકીએ જીભ ઉપર, તો બરોબર. પણ બાકીની જે વસ્તુ છે તૈયારી કરવાની. હવે શિશુ અવસ્થામાં કે તરુણ અવસ્થામાં તો આવો વિચાર આવે જ નહીં, તૈયારી કરવી કેવી રીતે? તો કયા સમયે તૈયારી કરવી? તૈયારી કરવા માટે છે ને કોઈ સમય આપણે કહી શકીએ કે નિશ્ચિત નથી. અર્લીયર ધ બેટર અને સુનર ધ બેટર, બસ એ આપણે કહી શકીએ. જે ક્ષણે આપણને આ જ્ઞાન થઈ ગયું ત્યારથી આપણે આપણા મૃત્યુની આપણે ભાતું બાંધવાનું અથવા પેકિંગ કરવાનું જો શરૂ કરીએ તો એનાથી સૌથી વધારે ઉત્તમ ક્ષણ કોઈ નથી, એના સૌથી વધારે ઉત્તમ સમય કોઈ નથી. આપણે એની તૈયારી કેવી રીતે થઈ શકે? શું કરવું પડે? તૈયારી એટલે એવી રીતે કરવાની છે કે એમાં આપણે શું છે, ઘણી બધી ચીજો આવી જાય છે. જેમ કે સૌ પ્રથમ તો આપણને જ્યારથી સમજ આવી ગઈ તો એ આપણે પ્રમાણે જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ. જ્ઞાન મેળવવાની સાથે સાથે આપણે ભગવાનની ભક્તિમાં પરોવાયેલા રહીએ. ભગવાનની ભક્તિની સાથે સાથે આપણે ભગવાનની સેવા કરીએ. પછી જો આપણને પર્યટન કરવાનો સમય મળે તો અલગ અલગ તીર્થ સ્થળોમાં જઈ શકીએ. એટલે કે જે અલગ અલગ ભાવ છે, આપણે કહી શકીએ ને કે આપણે દરેકે દરેક ચીજમાં ભગવાનને સાથે જોડીને, અને આપણે સમજવાનું કે ખબર નથી કાલે આવવાનો છે કે નહીં, ચાલો અત્યારે મારી સામે આ ક્ષણ ઊભી છે, તેમાં હું કેવી રીતે ભગવાનને સાથે જોડી અને ભગવાનની ભક્તિમાં જોડાઈ શકું અથવા તો મારું ભાતું બાંધી શકું, તો આપણે કરી લઈએ. આપણને જેમ પેકિંગ કરવાનું હોય, અચાનક આપણને કોઈ નાની ચીજ યાદ આવી જાય છે, આપણે શું કરીએ, લાવ પાછું ભૂલાઈ જવાશે પછી, કાં તો અત્યારે હું લખી લઉં, કાં લાવ અત્યારે લઈને જ હમણાં બેગમાં રાખી દો. આપણે કરીએ છીએ કે નહીં? તો એવી જ રીતે આપણે પણ કરવાની છે મૃત્યુની તૈયારી, કે ભાઈ ચાલો અત્યારે મારે કંઈક બહાર જવાનો આવ્યો છે, તો ચાલ ને પેલા ભગવાનની ભક્તિ કરતા આજુબાજુના તીર્થ સ્થળોમાં હું જતો જાઉં. કોને ખબર હું પાછો ત્યારે બીજી વાર એ જગ્યાએ જઈ શકીશ કે નહીં. મારે અત્યારે આ માળાની સંખ્યા કરવાની છે, તો ચાલો સવારે ઉઠીને સૌથી પહેલા એ જ કરી લઉં, ભગવાનની સેવા અને ભક્તિ કરી લઉં. પાછું મારે ઓફિસની તો બધું જવાનું જ છે,
એટલે કે એ રીતે આપણે દરેક ક્ષણે પહેલા આપણે પ્રાથમિકતા આપણી પ્રાયોરિટી છે ને આપણે ચેન્જ કરવાની છે. ફર્સ્ટ પ્રાયોરિટી આપણે ભગવાનને આપવાની છે અને એ રીતે આપણે એના માટે તૈયારી કરીને આપણા પોતાના માટે જ ઇનડાયરેક્ટલી આપણે તૈયારી કરીએ છીએ. બસ પ્રાયોરિટી આપણી ચેન્જ કરવાની છે. સો ધેટ ઇઝ કોલ્ડ અ પ્રિપેરેશન. બસ. પણ ઘણી વખત પ્રભુજી પ્રાયોરિટી રહી જ જાય છે. દાખલા તરીકે ઉંમર થઈ ગઈ હોય તો ઘણા ધાર્મિક સ્થળો ફરવાના બાકી રહી ગયા આપણાથી, તો પછી આપણે એ પોસિબલ થતું જ નથી. એટલી બધી ઉંમર થઈ ગઈ હોય કે આપણે એ જગ્યાએ જઈ શકતા નથી ઈચ્છા હોવા છતાં. તો પ્રાયોરિટીની અંદર તો એ વસ્તુ આવતી જ નથી પછી છેલ્લે અંતમાં, તો કેમ કે પોસિબલ નથી ફિઝિકલી. બરોબર, એકદમ આપની વાત બરોબર છે કે અમુક ઉંમર પછી ઘણી જગ્યા એવી હોય કે આપણે ત્યાં જઈ ન શકતા હોઈએ, ફિઝિકલી જ આપણે કેપેબલ ન હોઈએ. તો ભગવાન શ્રી કૃષ્ણે આ સ્પષ્ટીકરણ તો એકદમ આપણને કરેલું છે કે જે લોકો વેદ, ધ્યાન, તપ, યજ્ઞ બધું કરે છે અને એનાથી એને જે ફળ મળવાનું હોય એનાથી વંચિત રહેતો નથી. આજે માની લો તમે એક તીર્થ સ્થળનું નામ એક્ઝામ્પલ લઈએ કે ચાલો માનસરોવરની યાત્રા આપણે કરવી હતી, હવે આપણે નથી કરી શકતા. આપણને ત્યાં એલાવ જ નથી, પરમિશન જ ન મળે, કારણ કે આપણને કંઈક ને કંઈક એવા ફિઝિકલ પ્રોબ્લેમ છે. તો હવે એ સમયમાં આપણે ભગવાનની ભક્તિ તો કરી શકીએ. બેઠા બેઠા આપણે અહીંયા બેઠા બેઠા આપણે માનસરોવરનું ચિંતન કરી શકીએ, તો પણ એ આપણને પુણ્ય મળી જ જવાનું છે ને. બરાબર. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રશ્ન બહુ સારો હતો, પ્રેક્ટિકલ પ્રશ્ન હતો, કારણ કે આ ઘણી ખરી આપણને ઉંમર પછી આ બધા પ્રોબ્લેમ થાય જ છે આપણને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રદીપ પ્રભુજી. મહેશ પ્રભુજીના પ્રશ્નમાં એવું કહી શકાય કે ઉંમર થાય ત્યારે આપણે ફિઝિકલી ના મુવમેન્ટ કરી શકીએ, પણ તમે જેમ સમજાવ્યું તેમ ભક્તિ ભાવમાં આપણે ડૂબી છીએ તો એ વિઝ્યુઅલાઇઝ કરીને પણ આપણે એ કાર્ય કરી શકીએ અને એને ભગવાન સાથે જોડાઈ શકીએ. બરાબર, એક્ઝેક્ટલી જ આપણે કીધું કે અહીંયા બેઠા બેઠા બી આપણે ચિંતન કરીએ અને ભગવાનનું મનન કરીએ તો આપણને એ જ ફળ મળવાનું છે. એઝ ગુડ એઝ આપણે અમરનાથ યાત્રા કરી લીધી એમ. પ્રભુ, એક બીજો એક પ્રશ્ન મને કરવો હતો કે આપે એક સમજાવ્યું કે અચિંત્ય ભગવાન છે એ આપણા ચિંતનમાં સમાય નહીં, એ મને ન સમજાયું. હા, એટલે આપણે શું છે, ભગવાનને આપણી અંદર સમાવવાની કોશિશ કરીએ છીએ. એટલે કે ભગવાન આપણે સમજીએ કે ભાઈ આજે એક એક્ઝામ્પલ લઈએ કે આપણે કોઈ સબ્જેક્ટ ભણતા હોઈએ તો આપણને શું છે, એક સિલેબસ આપવામાં આવે. એટલે આપણે શું વિચારીએ કે ચાલો આખી ચોપડી હું વાંચી લઈશ, આખો એક ચેપ્ટર વાંચી લઈશ, બધા પ્રશ્ન સોલ્વ કરી લઈશ એટલે કે મને સારા માર્ક્સ મળી શકશે. એટલે કે એ સિલેબસને આપણે કમ્પ્લીટ કરી લીધો. ત્યારે ભગવાન વિશેનું જ્ઞાન શું છે એવું કે એમાં કોઈ સિલેબસ નથી. આપણે ગમે તેટલું ચિંતન કરીએ ને ઓછું જ છે, કારણ કે ભગવાન ઇન્ફાઇનાઇટ છે, લિમિટલેસ છે આપણે. એટલે કે એ સંદર્ભમાં આપણે લેવાનું છે કે ભગવાનનું ચિંતન જે કાંઈ પણ આપણે કરીએ, આપણે કહીએ કે ભાઈ ચાલો આટલું જાણી લીધું ને, આપણો સિલેબસ કમ્પ્લીટ થઈ ગયો, પણ એ ભગવાન માટે એપ્લાય નથી થતું. એટલા માટે એને કહેવાય છે અચિંત્ય. એવી રીતે. ધન્યવાદ, સમજાઈ ગયું. હરે કૃષ્ણ. ભક્તિ ની બધું તો નાનપણથી જ કરવું પડે. મારે અત્યારે હજી બહુ કેટલી 26 કે 27 વર્ષની જ ઉંમર છે, પણ મને એમ થોડું ભગવાનનો ધન્યવાદ આપું કે મને આટલી ઉંમરમાં તે પણ મને ભગવાન મને આમ ભગવદ્ ગીતા જાણવાનો મને મોકો આપ્યો. એકદમ ખૂબ સરસ અક્ષય પ્રભુજી. આટલી નાની ઉંમરે આટલા સરસ રીતે તમે કન્ટિન્યુઅસલી જોડાયેલા છો અને ભગવદ્ ગીતામાં તમે આટલું ઇન્ટરેસ્ટ લઈને આટલું ઊંડું જ્ઞાન મેળવેલું છે. ડેફિનેટલી ભગવાનની કૃપા થઈ હોય તો જ થાય છે. બાકી નહીં તો માણસોની 50 વર્ષની ઉંમર થઈ જાય ને તો એક વાર પણ ભગવદ્ ગીતા નથી વાંચી હોતી. બોલો, હું 25 કે 26 વર્ષ ત્યારથી હું જોડાયો. મને એમ થાય હું ભગવાનનો ખૂબ ધન્યવાદ માનું કે મને ભલે એટલી ઉંમર પછી પુખ્તા વય પછી મને ભગવાન એમ ઈચ્છા કરાય એટલી નાની ઉંમરમાં. એટલે હું તમારો અને ભગવાન શ્રી કૃષ્ણનો ખૂબ ધન્યવાદ માનું છું. ભગવાનની કૃપા છે. બસ ખૂબ ખૂબ ધન્યવાદ અક્ષય પ્રભુજી. જોડાયેલા રહેજો અને ભગવાનની આપના ઉપર આવી જ રીતે કૃપા બનેલી રહી એવી પ્રાર્થના. હા, ધન્યવાદ પ્રભુજી. પ્રભુ તમારી માતાજીને ધન્યવાદ દેજો કે તમારી માતાજી ભક્તિ કરી હશે ને એટલે તમારામાં આવી જલ્દી આવી. ઓકે, સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. અમૃતા માતાજી, ડેફિનેટલી અમને આ બધા સંસ્કાર ને બધું અમને માતાજીના અમારા માતા પિતા તરફથી જ મળેલા છે, એટલે જ થઈ શકે છે. અને ભગવાનની કૃપા છે એટલે જ આ બધું થઈ શકે છે. ધન્યવાદ અમૃતા માતાજી. ચાલો, બીજા કોઈના કોઈ પ્રશ્ન? તો પ્રભુજી એક ડાઉટ હતો, ક્વેશ્ચન તો નથી પણ
આપણે જે તમે અજામિલની જે સ્ટોરી કીધી બરોબર, હવે ભગવાને એમ કીધેલું છે કે જે મારું સ્મરણ જે અંત સમયમાં કરે છે તે મને પામે છે. હેલો. હા અને હા પ્રભુજી. બટ અજામિલની જે સ્ટોરી હતી, હવે એમાં જે ચિંતન હતું એ તો એના પુત્ર પ્રત્યેનું હતું અજામિલને તો, જે તો એ કઈ રીતે મીન્સ કે એમાં ડાઉટ છે કે એ જે ચિંતન કરતો હતો નામ નારાયણ હતું, પણ એનું જે ચિંતન હતું એ તો એના પુત્ર પ્રત્યેનું હતું ને. ઓકે, સરસ પ્રભુજી. આ પ્રશ્ન હું એક્સપેક્ટ કરતો હતો, મેં કીધું કોઈકના તરફથી આવશે. તો સૌ પ્રથમ તો આપણે છે ને થોડું બેકગ્રાઉન્ડ જોઈએ. આપણે જેમ અજામિલ જે હતા એ બહુ ઉચ્ચ કોટીના બ્રાહ્મણ હતા અને ઘણા પુણ્ય કર્મો કરેલા હતા. હવે કોક એવી એની ભૂલ થઈ ગઈ જેના કારણે એને આ ભોગવવું પડ્યું. તો એના સંદર્ભમાં શું છે, જે પ્રમાણે એના 10 પુત્રો થાય છે અને છેલ્લા પુત્રનું નામ જ આપણે 10મા પુત્રનું નામ નારાયણ રખાય છે. તો આમાં પણ છે ને ભગવાનની કૃપા રહેલી છે. આપણે કે જોગાનું જોગ એ પ્રમાણેનું નામ નારાયણ થાય છે અને એમાં એનો જીવ લાગે છે. એટલે કે અંતકાળે એનો જીવ શેમાં લાગ્યો? તો કે નારાયણમાં જીવ લાગ્યો, ભગવાનના નામમાં એનો જીવ લાગ્યો. એ પણ તો એક ભગવાનની કૃપા છે. એટલે એ પ્રમાણે એનો એમાં જીવ લાગે છે અને એ એનું સ્મરણ કરે છે અંતકાળે. આપણને એપરન્ટલી લાગે છે કે ભાઈ એને તો એના પુત્રને યાદ કર્યો ને, કારણ કે એના પુત્રનું નામ નારાયણ હતું. પણ એ નારાયણ નામ પણ એનું કેવી રીતે રહે? તો કે અનાયાસે આપણે કંઈક ને અહેતુકી ભગવાનની કૃપા થઈ એના ઉપર, એટલા માટે એનું નામ નારાયણ રખાણું અને નારાયણમાં એનો જીવ લાગ્યો. જીવ લાગવાની સાથે સાથે એનું સ્મરણ બી આવ્યું અને છેલ્લે એને એવી રીતે ભગવાનને નામનું લીધું અને ભગવાનના દૂતો આવે છે ને એને યાદ કરે છે. તો આ બધી ચીજ શું છે? ભગવાનની આપણે કૃપા થાય છે. તમે જોજો ઘણી વાર આપણે એવું થાય છે કે આખી જિંદગી માણસ છે ને આવી રીતે ભગવાનની ભક્તિમાં એમાં પ્રવૃત્ત નથી થઈ શકતો હતો. અને માની લો કોઈ અંતકાળે કોઈક એવી બીમારી આવે છે અને એ બીમારીમાં એવો સપડાઈ જાય છે તમારે કે એને છે ને આખું પોતાનું જિંદગીનું સ્મરણ આવે છે એમાં અને એને સમજાઈ જાય છે કે મેં શું ભૂલ કરી, કેવી રીતે ક્યું ને કર્યું નહીં. અને એ સ્મરણમાં છે ને એને ભગવાન, એનું મન છે ને ભગવાનમાં ચોંટી જાય છે. અને તમે ઘણી વાર એવી રીતે રાતોરાત આપણે કહે ને કે પલટી ખાય છે આખું એનું જીવન. અને એ ભગવાનમાં એનો જયારે જીવ છૂટી જાય છે ત્યારે પછી સમજે છે કે ના, બે આ બધી મારી ભૂલો હતી અને એ પ્રમાણે ભગવાનને સ્મરણ કરે છે. અને અંતકાળે પણ એવી રીતે પોતે મુક્તિ પ્રાપ્ત કરીને છૂટી શકે છે આપણને. એટલે કે આના સંદર્ભમાં આપણે કહી શકીએ કે ભાઈ આજની તારીખમાં બી આવા દાખલાઓ આપણને મળે છે ઘણી વાર. જે પ્રમાણે આપણે અજામિલનો દાખલો મળ્યો. અજામિલના કેસમાં તો નો ડાઉટ ભગવાનની કૃપા હતી, એટલા માટે જ એના પુત્રનું નામ નારાયણ રખાણું અને નારાયણને યાદ કર્યો અને એવી રીતે ભગવાનના દૂતો આવીને એમને થયા. અને એ લોકો પણ એમને મુક્તિ નથી આપતા, ત્યારે એને સેકન્ડ ચાન્સ આપે છે. એમ નથી કહેતા કે તારા પાપ કર્મ હું બાદ દઈ દઉં છું. એને પણ ત્યારે ભગવાનની તપસ્યા અને ધ્યાન કરે છે, પછી તેને સેકન્ડ ચાન્સમાં રિયલાઇઝ થઈને એ ભગવાનને પ્રાપ્ત કરે છે. તો આ રીતે આપણે કહી શકીએ કે ભગવાનની કૃપા હતી એના ઉપર. એટલે પશ્ચાતાપ કરવાનો મોકો મળે છે ખરો? ડેફિનેટલી ભગવાન છે ને આપણને, એટલે તો કહું છું કે આપણને સેકન્ડ ચાન્સ, થર્ડ ચાન્સ મળે છે લાઈફમાં. આપણે એને કેપ્ચર કરવાનો છે. આપણે ઈ તક જો ચૂકી જઈએ ને આપણે, તો પછી આપણો કોઈ બેડો પાર થવાનો કોઈ રસ્તો રહેતો જ નથી. નારાયણ નામ જે અચાનક રાખવામાં આવ્યું હતું કે હેતુપૂર્વક રાખવામાં આવ્યું? અચાનક જ રીતું ને નામ. પ્રભુજી એ શ્રીમદ ભાગવત સ્ટોરી આવે છે, ત્યાં છે ને ઋષિઓ આવે છે. ઋષિઓ આવે ને તેને ત્યાં જમવા જવાનું હોય ને એને 10 પુત્ર થાય ત્યારે ઋષિએ કીધું હોય કે તમારો છેલ્લે જે પુત્ર થાય ને નાનો, એનું નામ તમે નારાયણ રાખજો. શ્રીમદ ભાગવતમાં આવે. ભાગવતમાં આખી સ્ટોરી આવેલી છે. જી, ધન્યવાદ અક્ષય પ્રભુ. અને ભગવાનની કૃપા થઈ ને એમાં. હા, એક્ઝેક્ટલી. એ નામ રાખવામાં એની કૃપા થઈ, એટલે એને ચાન્સ મળ્યો એમ. બસ પ્રભુજી કે બીજું કે શું કે આપણે જે કોઈ સંતાન થાય તેનું નામ આપણે ભગવાનના નામથી રાખીએ તો વધારે સારું પડે, કેમ કે ઈ બાને તો ભગવાનનું નામ પણ લઈ શકાય ને. હા, ડેફિનેટલી એ રીતે બી લઈ શકીએ આપણે. બરાબર છે. પહેલાના જમાનામાં નામ એવા જ રાખવામાં આવતા હતા મોટા ભાગે. હવે બધા ફેશનેબલ નામ આવી ગયા બાળકોના. બાકી એ વખતે માત્ર ને માત્ર એવા જ નામ રાખવામાં આવતા. પેલા એવા જ નામ હતા બધાના. મહેશ પ્રભુજી, આપના નામમાં પણ ઈશ્વરનું નામ છે, મહા ઈશ્વર મહેશ. ધન્યવાદ પ્રભુજી. ઓકે. ચિંતન પ્રભુજીમાં પણ નામ આવી જાય છે. કન્ટિન્યુઅસલી ચિંતન કરવાનું ભગવાનનું. અક્ષય પ્રભુજીના નામમાં બી અક્ષય છે એ પ્રમાણે.
ઓકે, ચાલો તો આપણે આજે વિરામ લઈએ. કાલે આપણે 9મા અધ્યાયમાં ફરી મળશું. રાજગુહ્ય યોગ. હરે કૃષ્ણ સર્વેને. હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી, બહુ મજા આવી.